બાળક એના બાપ પાસે જાય છે અને એક રિપોર્ટ કાર્ડ એને ધરે છે, પપ્પા તમારું રિઝલ્ટ, અને ઉપર મોટા અક્ષરે લખેલું ફેલ્ડ. એટલે બરાબર વાંચે છે તો પેલાનું જ નામ હતું ને એનો જ રિપોર્ટ કાર્ડ જોરથી ઠોકે છે. અલ્યા તારું રિપોર્ટ કાર્ડ છે ને તું ફેલ થયો ને પાછો ફેલ થયો તો એ અલગ, પાછું કહે છે તમારું રિઝલ્ટ છે. તો કે પપ્પા મારા જેવો છોકરો તમારે ત્યાં જન્મ્યો એ તમારા જ પૂર્વકર્મનું રિઝલ્ટ ખરું કે નહીં? તમારું જ રિઝલ્ટ ને. તો તને જે પરિસ્થિતિ આજુબાજુ, જે વ્યક્તિઓના વલણો વર્તનો, આ બધું એનું નથી, તારું જ છે, તારું જ રિઝલ્ટ છે. બધા જ મા બાપોને છોકરાઓની કમ્પ્લેન હોય કે નહીં, પરિસ્થિતિ તો તારા જ કર્મનું રિઝલ્ટ છે ને. તું જે બ્લેમ કરે છે, જેની ફરિયાદ કરે છે, એ એકચ્યુઅલી જો તું થોડું તત્વનું જ્ઞાન પામ્યો હોય તો તને ખબર પડે કે જે છે મારી બૈરી વિચિત્ર છે, મારો વર ક્રૂક છે, કે મારી દીકરી જે આવા છે, પણ છે તો તારું જ રિઝલ્ટ. પરિસ્થિતિ યુ કેન નોટ ચેન્જ, બિકોઝ તે જ નક્કી કર્યું તું, તે જ કર્મ બંધ કર્યું અને હવે એનો ઉદય શરૂ થઈ ગયો છે. સો નાઉ નથિંગ કેન ચેન્જ. સમથિંગ કેન ચેન્જ, યોર એટીટ્યુડ, મનોસ્થિતિ. તું ચેન્જ કરી શકે, બટ યુ કેન ચેન્જ. તું અહીંયા બેઠો હમણાં તારું ચેન્જ કરી શકે. હું આમ જ કરીશ, આમ નહીં જ કરું ઇત્યાદિ, આવા જ ભાવ રાખીશ, આવા ભાવ નહીં કરું. યુ કેન ચેન્જ. એક વાર મારે વાત કરવાનું તો મેં કીધું પત્ની એટલે કોણ? તો કે દરરોજ થોડો પોતાના પતિને બદલે. કેવું શર્ટ પહેર્યું, સાવ બબુચક જેવા લાગો છો. આવું તમે લોકોએ સાંભળ્યું હશે કે નહીં? તમારામાં તો કોઈ અક્કલ જ નથી. બિચારો પેલો સાંભળી લે અને બદલી પણ લે. દરરોજ થોડું પોતાના પતિને બદલે અને પછી એક દિવસ સડનલી કે તમે પહેલા જેવા હતા ને એવા રહ્યા નહીં. પહેલા તમે કેવા હતા, હવે કેવા, પણ 10 વર્ષથી બદલ્યું કોને? જીવની વૃત્તિ, સંસ્કાર એવા છે કે બાજુવાળાને બદલવું. હવે આ એનો અહંકાર છે કે આ એની એક્સપેક્ટેશન છે, જે બી હોય, પણ એને સામેવાળાને બદલ. આમ જરાક પેલો બેઠો હોય અને સમજો ખાલી આંગળી આમ રાખી હોય તો બાજુવાળા ખાલી આંગળી આમ નહીં, પણ કંઈ ફરક પડતો નથી. એ તો કહે છે કે તું ચૂપ રહે, એને બદલે તું તો બોલ્યો. આપણો અહંકાર, આપણે સ્લાઇટ બી કોઈને એડજસ્ટ કરવાનું એમ કહેશે, એનો દુપટ્ટા અહીંયા સુધી હશે તો આમ કરશે. Somewhere you want to make changes which are not even beneficial to do, maybe. That is called અહંકાર, કે લાભ બી નથી અને તમે કરવા ઈચ્છો છો. અને કોક વખત તો તમારી એવી એક્સપેક્ટેશન હોય એટલે એ પ્રમાણે થાય એવી રીતે. પણ change something outside. We desire a lot, but we have to see whether we deserve it also or not. ક્યારે પણ દ્રષ્ટિ do we deserve એના ઉપર તો જતી નથી. બધી ચીજમાં ઝંખના થાય, પણ યુ વોન્ટ ટુ ચેન્જ થિંગ્સ આઉટસાઇડ, બટ યુ ડોન્ટ વોન્ટ ટુ પીપ વિધિન. ચેન્જીસ કમ્સ ગ્રેજ્યુઅલી. ચેન્જની વ્યાખ્યા એ છે કે તમે કાર્ય શરૂ કર્યું પહેલાં જે તમારો વિકાર, દોષ જે હોય એની ઇન્ટેન્સિટીમાં બી થોડો ફેર પડ્યો હોય, ફ્રીક્વન્સીમાં વારંવાર કે થોડું સ્પેસ આઉટ, કે એનું ડ્યુરેશનમાં થાય ત્યારે એ વિકાર હવે 5 મિનિટમાં, 2 મિનિટમાં, 20 સેકન્ડમાં શાંત. ઓલ ધીસ ઇઝ ચેન્જ વિચ હેઝ ટુ બી રિવોર્ડેડ, કોંગ્રેચ્યુલેટેડ. અને એ 3 પણ ન થયું હોય સમજો, પણ એની પણ આગલી સ્ટેજ બી આવી હોય કે દોષનો ડીપ પશ્ચાતાપ. આને પણ જ્ઞાનીઓએ ચેન્જ તરીકે માન્યું છે. હજી ઇન્ટેન્સિટીમાં બી ફેર પડ્યો નથી, ફ્રીક્વન્સીમાં પણ ફેર પડ્યો નથી, ડ્યુરેશનમાં બી ફેર પડ્યો નથી, પણ હવે એ દોષ પછી ઇન્ટેન્સ પશ્ચાતાપ થાય છે. ઇન્ટેન્સ એટલે વચમાં સ્માઇલ ના કરી શકો એવો પશ્ચાતાપ. પછી આમ બી કરી શકો ને આમ બી કરી શકો, એને પશ્ચાતાપ જ્ઞાની એને જ માન્યું. સ્માઇલ ન કરી શક્યો અને ઉત્સાહ ટકાવી શકો, કારણ કે ત્યાં સુધી મને અધિકાર નથી જ્યાં સુધી હું પ્રાયશ્ચિત ના લઉં. એટલો એ દોષનો ખેદ બી વર્તે ને તો આ ચેન્જની શરૂઆત થઈ ગઈ છે. પણ who can bring this change? Who? એક કથા પૂરી થઈ ગઈ પછી એક અનાઉન્સમેન્ટ થઈ કે એક પર્સ મળ્યું છે જેનું હોય તે સ્ટેજ પર આવીને લઈ જાય. 12 બહેનો આવી કે આ અમારું પર્સ ખોવાઈ ગયું છે, એવી રીતે. એમાં શું જાય છે ચાન્સ મારવામાં.
હવે જે પેલો ઇન્ચાર્જ હતો તો કે કેવી રીતે ખબર પડે? એને એક સરસ યુક્તિ કરી, બધાને પેપર અને પેન આપ્યું અને કે તમારા પર્સમાં અંદર શું શું છે ને એ બધા લખો, જેનું રાઈટ નીકળશે એને પર્સ મળશે. હવે જે એમને આવ્યા હતા એને તો કલ્પના જ કરવાની રહી. એટલે એ વિચાર કે શું હોઈ શકે બહેનોના પર્સમાં, એટલે મેકઅપ, ફોન, આ તે એવું બધું લખ્યું. એક જ બેન સાચી હતી, એને તો બરાબર ખબર જ કે એનું પર્સ ખોવાઈ ગયું છે અને જો એ જ પર્સ આ હોય તો એની અંદર આટલી આટલી ચીજ શું હોય, નયા પૈસા સુધી લખે, એને તો ખબર હોય. તો એને બધું લખ્યું. પછી પહેલાં એ ચેક કર્યું અને જેનું લિસ્ટ સાચું હતું, એટલે પર્સની અંદર શું હતું એ બરાબર જે લખી શક્યો એને પર્સ મળી ગયું. અને તમને પણ તમારી અંદર શું છે એ ખબર હોય તો તમને પર્સ મળી જશે, તમને આત્મા મળી જશે. પણ તમારી અંદર શું છે એ તમને બરાબર ખબર પડી જોઈએ. હજી તો હું શુદ્ધ દ્રવ્યની વાત બી નથી કરતો, હું તો પર્યાયમાં રહેલા દોષો એ તમને ખબર પડે ને તમને આખું પર્સ મળી જશે, આખું દ્રવ્ય મળી જશે, આખું દ્રવ્ય આત્મા જ મળી જશે. પણ આર યુ અવેર તમારી અંદર શું છે? સી, એક જણને મારી વાત થતી હતી, મેં કીધું એનો પ્રશ્ન હતો હાઉ ટુ ઇમ્પ્રૂવ રિલેશનશિપ્સ. એટલે મેં કીધું બાય નોઈંગ યોર મૂડ્સ. રિલેશનશિપ્સ સારા રાખવા માટે યુ શુડ બી અવેર ઓફ યોર મૂડ્સ. હું અત્યારે આનંદમાં છું, શાંત છું કે ડિસ્ટર્બ છું, ઇરિટેટેડ છું, ફ્રસ્ટ્રેટેડ છું, સ્ટ્રેસ્ડ છું, આ તને ખબર હોવી જોઈએ. આજે હું મારો મૂડ નથી, હમણાં મારો એવો મૂડ નથી, સેવાનો ટાઈમ થયો સેવાનો મૂડ નથી, ક્રોધનો ટાઈમ નથી, ક્રોધનો મૂડ છે. આ મૂડ શબ્દ જેટલું હમણાં વપરાય છે એટલું 200 વર્ષ પહેલાં બી વપરાતો નહોતો. ઇંગ્લિશ લેંગ્વેજ હતી પણ મૂડ્સ, કારણ કે મૂડ્સ ઇઝ સમથિંગ ક્ષણ પલટાતી સ્વભાવ વૃત્તિ, એને બદલે મૂડ્સ લખીને ક્ષણ પલટાતા મૂડ્સ નથી જોઈતા. મૂડ્સ ભરતીને ઓટ આવ્યા જ કરે છે. ક્યારેક એવો ઉત્સાહ, ક્યારેક એવી ડલનેસ, ક્યારેક એવી શાંતતા, ક્યારેક એટલા બધા સંકલ્પ વિકલ્પ એક જ બાબત માટે. જુદું જુદું હોય તો સમજ્યા, એક જ બાબત માટે હજારો વિકલ્પો અને કેટલી વખત હજારો બનાવ બનતા હોય ને એક વિકલ્પ નહીં. આવું બધું તમે જુદું જુદું જોતા હો. ભરતીઓ ફ્લક્ચ્યુએશન્સ તમારા જાણતા હો તો એક વગર કારણે તમે બીજાને બ્લેમ કરો છો એ બંધ થવા લાગશે. બિકોઝ યુ રિયલાઇઝ કે અત્યારના આઈ એમ ડિસ્ટર્બ એટલે બધું જ મને ફ્રેગમેન્ટેડ દેખાય છે. તમે બીજાને બ્લેમ કરવાનું પણ છોડી દેશો, ફરિયાદો કરવાનું પણ છોડી દેશો. ને તો બરાબર ન કર્યું હોય તો બી બરાબર કરવા માટે તારી પાસે ઇનફ ટાઈમ છે, પણ યુ આર સ્ટ્રેસ્ડ ઓર તું ઈગો ટ્રીપ પર છો કે તું ઇરિટેશન લેવલ તારી હાઈ થઈ ગઈ છે એટલે થતું. અરે કેટલા થાકેલા હતા પણ ઊંઘવા ગયા પણ કલાક સુધી ઊંઘ ના આવી, કારણ કે હજી કામ તે બંધ કર્યું ને પણ મનમાં કામ ચાલુ હતું. અને સંકલ્પ વિકલ્પનું સાયન્સ છે, એ હોય ત્યાં સુધી તને ઊંઘ નહીં જ આવે. પિલોથી ઊંઘ ના આવે, બ્લેન્કેટથી ઊંઘ ના આવે, મનમાંથી સંકલ્પ વિકલ્પ મંદ થતા જાય એટલે તને ઊંઘ આવે. બરાબર છે? એટલે મેં કીધું ઇફ યુ નો યોર મૂડ્સ એન્ડ ઇફ યુ આર ગુડ ઇનફ ટુ નો હિઝ મૂડ્સ, કે અત્યારના એ થોડો ડિસ્ટર્બ છે, એ થોડો ડાઉન છે, એ થોડો આમ છે, તો તમે રિલેશનશિપ્સને બહુ સરસ રાખી શકો. ઇફ યુ કેન નો યોર મૂડ્સ એન્ડ ઇફ યુ આર એફિશિયન્ટ ઇનફ ટુ નો અધર્સ મૂડ્સ. તો રિલેશનશિપ સારા કરવા માટે પાછું અંદર જવાની જરૂર છે કે યુ શુડ નો યોર મૂડ્સ. બીજાના દોષ દેખાયા કરે છે, બીજાના ચારિત્ર સંબંધી એટલે કે વર્તન સંબંધીના દોષ તને દેખાય છે, પણ આ દોષ જોવાની વૃત્તિ એ તારો શ્રદ્ધાનો દોષ છે. કારણ કે તું પર્યાય જોઈને પેલાને લેબલ કરે છે. પેલાનો દોષ તો છે જ, પણ ચારિત્રનો દોષ, એ જૂઠું બોલ્યો ચાલો, કે એને કોઈક વ્યભિચાર સેવ્યો, એને પાપ કર્યું, એનો ચારિત્રનો દોષ છે આ. પણ તે એને એટલો જ માન્યો કે આ તો સાલો ખરાબ માણસ છે. બહુ ફેર છે ને ખરાબ માણસ અને માણસ વિથ ખરાબ ટેવ. માણસ વિથ ખરાબ ટેવમાં બહુ બહુ ડાયલ્યુટ થઈ જાય છે વાત. ખરાબ માણસનું લેબલ એટલે બહુ જ
તમે એને હાઇલાઇટ કરી દો છો. એટલે એને પર્યાય દ્રષ્ટિથી જોયો અને માન્યો, એટલે તારો તો શ્રદ્ધાનો દોષ. હવે તમે શાસ્ત્રો ખોલીને જુઓ કે શ્રદ્ધાનો દોષ મોટો કે ચારિત્રનો દોષ મોટો. તમે જુઓ તો કહેશે કે શ્રદ્ધાના દોષવાળાનું તો કોઈ ઠેકાણું નહીં. ચારિત્રના દોષવાળા તો જો એની શ્રદ્ધા સાચી હશે તો ક્યારેક બી પામશે. તો તું તો વધારે દોષમાં નીકળ. એટલે બહુ બુદ્ધિ હોય એટલે બહુ જજમેન્ટલ થાય, જલ્દી જજમેન્ટને લેબલ લગાડે અને નુકસાન વધારેમાં વધારે કરે. એટલે જ્ઞાની કહે છે કે દવા તે જે રોગ મટાડે અને ધર્મ તે જે દોષ મટાડે. તમારો ધર્મ એવો હોય કે દોષ પણ ચાલુ રહે અને ધર્મ બી ચાલી રહે, તો એ સાચો ધર્મ નથી અથવા સાચી રીતે ધર્મ થઈ રહ્યો નથી. ધર્મ તે જે દોષ મટાડે. માત્ર દોષનું ભાન તો હોવું જોઈએ ને, એટલે તો મટશે શું? એટલે દોષનું ભાન, પર્સની અંદર શું છે એ ભાન હોય અને સાથે સાથે ધર્મ યથાર્થ રીતે થતો હોય તો ધીમે ધીમે ધર્મ એ દોષને મટાડે.